नमस्कार, आप જોઈ રહ્યા છો ન્યૂઝ 18 ગુજરાતી, આપની સાથે હું પૃથા। બનાસકાંઠામાં કોંગ્રેસના ધારાસભ્ય સામે ફરિયાદ, ધાનેરાના કોંગ્રેસના ધારાસભ્ય નથા પટેલ સામે એફઆઈઆર। ચૂંટણી અધિકારીએ ધાનેરા પોલીસ મથકે ફરિયાદ કરી, ચૂંટણી સમયે ખોટું સોગંદનામું રજૂ કરવા અંગે ફરિયાદ। 2017ની વિધાનસભા ચૂંટણીમાં ખોટા સોગંદનામા અંગે ફરિયાદ, કોંગ્રેસ ધારાસભ્ય સામે ધાનેરા પોલીસે કરી રહી છે વધુ તપાસ। तो बनासकांठाना कोंग्रेसना धारासभ्य सामे फरियाद करवामां आवी छे। 2017नी विधानसभानी चूंटणीमां खोटा सोगंदनामा अंगे फरियाद करवामां आवी हती। कोंग्रेस धारासभ्य सामे धानेरा पोलीस वधु तपास हाल अत्यारे करी रही छे। चूंटणी अधिकारीए धानेरा पोलीस मथके फरियाद करी छे। तो 2017नी जे चूंटणी हती तेने खुतेमां खोटुं सोगंदनामुं रजू करवानी फरियाद करवामां आवी छे। धानेरा पोलीस हाल अत्यारे वधु तपास करी रही छे। ज्यारे चूंटणी अधिकारीए धानेरा पोलीस मथके आ अंगेनी फरियाद नोंधावी हती। चूंटणी समये खोटुं सोगंदनामुं रजू करवा अंगे आ फरियाद छे। संवाददाता किशोर अमारी साथे जोड़ाई चुक्या छे। जे किशोर, 2017नी चूंटणीनो सोगंदनामानी फरियाद अत्यारे थई रही छे, शुं वधारे कार्यवाही थई रही छे? धानेरा नगरपालिका पूर्व प्रमुख भाजपा आगे द्वारा चूंटणी पंच अंदर एक अरजी कर चूंटणी पंच द्वारा समग्र मामले तपास हाथ कर चूंटणी पंच आपने जणाव्युं के आ मामले न्यूज 18 नी टीम अत्यारे नथाभाई पटेल नी ऑफिस जोड़े छे। नथाभाई पटेल अत्यारे ऑफिस पर हाजर नथी। नथाभाई पटेल ना जे पीए छे तेमनुं कहेवुं छे के नथाभाई पटेल कोई गामडाना रूपमां छे। नथाभाई पटेल ने 20-25 फोन करवामां आव्या छे, परंतु हजी सुधी नथाभाई पटेल द्वारा एक पण फोन न्यूज 18 गुजरातीनो उपाड़वामां आव्यो नथी। અને આ મામલે જ્યારે નથાભાઈ પટેલના પુત્રને પૂછવામાં આવ્યું તો તેમનું કહેવું છે કે આ મામલે અમને કશું જાણ નથી, અને અગાઉ જ્યારે અમને એક નોટિસ મળી હતી ચૂંટણી પંચની, તે સમયે અમે હાઈકોર્ટમાં ગયા હતા અને હાઈકોર્ટે એ બાબતે રાહત આપી હતી, એવું નથાભાઈ પટેલના પુત્રનું કહેવું છે। જ્યારે ન્યૂઝ 18 ગુજરાતી પાસે એક્સક્લુઝિવ માહિતી છે કે સૂત્રો પાસે એવું પણ જાણવા મળી રહ્યું છે કે જે આ અરજી કરવામાં આવી હતી તેમાં કુલ 14 મુદ્દા હતા, તેને લઈને અરજી થઈ હતી। 14 મુદ્દાઓમાં ખોટું સોગંદનામું કરવામાં આવ્યું છે તેવી ચૂંટણી પંચમાં અરજી થઈ હતી। તેમાંથી જે 6 મુદ્દાઓ છે તે આ 6 મુદ્દાઓને લઈને આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં 6 મુદ્દાઓની વાત કરવામાં આવે તો જે રિવોલ્વર હતી તે રિવોલ્વર નથી બતાવ્યું સોગંદનામામાં એવું સૂત્રોનું કહેવું છે। તે ઉપરાંત ધાનેરા શહેરની અલગ અલગ સોસાયટીઓમાં જે 3 પ્લોટ હતા તે પણ નથાભાઈ પટેલે પોતાના સોગંદનામામાં નથી બતાવ્યા તેવું સૂત્રોનું કહેવું છે। તે ઉપરાંત જે મર્કેન્ટાઇલ બેંકના પોતે ચેરમેન હતા અને સૂર્યોદય સ્કૂલના ચેરમેન હતા તે પણ તેમને સોગંદનામામાં નથી બતાવ્યું, એવા 6 મુદ્દાઓ છે। આ 6 મુદ્દાઓને લઈને ચૂંટણી પંચ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે। જી કિશોર, આપ અમારી સાથે જોડાયેલા રહેજો। તો ચૂંટણી અધિકારીએ ધારેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે અને ચૂંટણીમાં ખોટું સોગંદનામું તેઓએ રજૂ કર્યું હતું 2017ની ચૂંટણીમાં, જેને લઈને હાલ અત્યારે આ ફરિયાદ થઈ છે। હવે વાત કોંગ્રેસના ડરની। गुजरात विधानसभा की चूंटणी पहला मोटा समाचार, राजस्थान कांग्रेस ना धारासभ्य नु ट्वीट। गुजरात कांग्रेस तूटवानो राजस्थान कांग्रेस ने डर छे। गुजरात कांग्रेस ना 10 धारासभ्य उपर भाजपनी नजर छे तेवुं संयम लोढ़ाए जणाव्युं हतुं। संयम लोढ़ाए गुजरात कांग्रेस में भंगाण थवानी आशंका पण व्यक्त करी छे। राजस्थान कांग्रेस ना सिरोही ना धारासभ्य छे संयम लोढ़ा। गुजरात विधानसभा की चूंटणी पहला मोटा समाचार, चूंटणी नु वर्ष छे त्यारे एक बाद एक नाराजगी जोवा मळी रही छे, पक्ष पलटा जोवा मळी रह्या छे। त्यारे फरी एक वक्त राजस्थान कांग्रेस ना धारासभ्य ना ट्वीट थी राजकारण में गरबाव आव्यो छे। 10 धारासभ्य उपर भाजपनी नजर छे तेवुं ट्वीट संयम लोढ़ाए कर्युं हतुं, अने जेने लईने हाल अत्यारे राजकारण में भारे गरमाव जोवा मळी रह्यो छे। कांग्रेस तूटवाना स्पष्ट संकेत दिखाई रह्या छे।
और अब हम गुजरात की सीमा पर बैठे हुए हैं, कई जानकारी हमको मिलती रहती है। मैंने गुजरात के जो कांग्रेस के प्रभारी हैं उनको एक महीने पहले विधानसभा में बता दिया था, और मैं चाहता हूं कि नुकसान न हो, पार्टी सतर्क रहे, भारतीय जनता पार्टी की जन विरोधी विचारधारा के खिलाफ सब एकजुट होकर के लड़े। करने तेज करने की जरूरत नहीं है, मजबूती से लोगों के हक में इस जन विरोधी पार्टी का मुकाबला करने की जरूरत है। राजस्थान कांग्रेस धारासभ्य ना ट्वीट बाद भारे गरमावो, गुजरात कांग्रेस ना 10 धारासभ्य पर भाजप नी नजर। आखरे गुजरात कांग्रेस ना ए 10 धारासभ्य कोण, ते पण एक मोटो सवाल छे। हालना कांग्रेस ना 65 धारासभ्य पैकी 10 धारासभ्य कोण छे, ते 2017 थी अत्यार सुधी मा 15 धारासभ्यो ए कांग्रेस छोड़ी छे। तो 2017 થી અત્યાર સુધીમાં 15 ધારાસભ્યોએ કોંગ્રેસ છોડી છે। રાજસ્થાન કોંગ્રેસના ધારાસભ્યના ટ્વીટ બાદ ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે। 10 કોંગ્રેસના ધારાસભ્યો ઉપર ભાજપની નજર છે, ત્યારે આ 10 ધારાસભ્યો કોંગ્રેસના કોણ, તે પણ એક સવાલ છે। બનાસકાંઠાના કોંગ્રેસના ધારાસભ્ય સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે। ધાનેરાના કોંગ્રેસ ધારાસભ્ય નથાભાઈ પટેલ સામે ફરિયાદ, ચૂંટણી અધિકારીએ ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે। જ્યારે આ સમગ્ર મુદ્દે અમારી સાથે રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી જોડાયેલા છે। જી પ્રશાંતભાઈ, ન્યૂઝ 18 માં આપનું સ્વાગત છે। તો જે 2017 માં જે વિધાનસભાની ચૂંટણી હતી, જેમાં ખોટું સોગંદનામું રજૂ કરવામાં આવ્યું હતું, અને 2022 માં તેની ફરિયાદ થઈ છે, આ પાછળનું કારણ શું હોઈ શકે? એટલે 17 માં થયા પછી પરિણામ આવ્યું હોય, એટલે બટ નેચરલ જ્યારે કોઈ પણ પરિણામ આવે ને થોડું ઘણું આગળ પાછળ, એટલે વિરોધ પક્ષ કે એમની સામે એમનો જે હરીફ વ્યક્તિ હોય એ કોઈ ના કોઈ કારણસર પ્રયત્ન કરે એમાં આ ફરિયાદ તો 2020 માં થયેલી હતી। અને કોઈ મુકેશ ઠક્કર નામના વ્યક્તિએ જે ફરિયાદ કરી કે ભાઈ નમૂનો 26 જે ખોટો બતાવ્યો છે, એમાં જે કંઈ પ્રોપર્ટી એમ બતાવી પડે નથી બતાવી, એમની મિલકતથી માંડીને જે ટોટલ વસ્તુઓ છે, એટલે કોઈના કોઈ આધારે હરીફ વ્યક્તિ કંઈક રજૂ કરવાનો પ્રયત્ન કરે, એ સાચો પણ હોઈ શકે, ક્યાંક ને ક્યાંક એક પ્રયત્ન હોઈ શકે। હવે એ થયા પછી અત્યાર સુધી એની ઉપર એક્શન થઈ હશે, એ કંઈક તપાસ થઈ હશે, ઇલેક્શન પંચમાં ગયું હશે, એની બેકએન્ડ વેરિફિકેશન પણ પ્રોસેસ કર્યું હશે ઇલેક્શન કમિશને, એ થયા પછી કોઈ એક લેવલે આઈને ડિસિઝન લેવાયું હોય કે આ ફરિયાદ હવે કરવા જેવી છે। ઇન બિટવીન આ ફરિયાદ જ્યારે થઈ ત્યારે 2020 જે રાજ્યસભાનું ઇલેક્શન હતું ત્યારે પણ મને લાગે છે નથાભાઈએ એક હાઈકોર્ટમાં પિટિશન કરી હતી કે આ મારી જે કંઈ ફરિયાદના આધારે મારો રાજ્યસભાનો વોટનો અધિકાર જવો ન જોઈએ, અને એમને વોટનો અધિકાર આપવામાં પણ આવ્યો હતો, એટલે અને એ રાજ્યસભામાં વોટ કરી શક્યા હતા। એટલે હવે આ પ્રોસેસ આખી જે 5-3 વર્ષની થઈ, 4 વર્ષની, 17 પછી, 17માં બી તમે સમજો તો ડિસેમ્બરમાં, એટલે 18 થી 20 બે વર્ષ દરમિયાન એના તમામ રાજકીય પક્ષોમાં એકબીજા હરીફોને આવું થતું હોય છે, બ્લેમ કરતા હોય છે એની એફિડેવિટને લઈને, એના ફોર્મને લઈને, એની જીતને લઈને, કારણ કે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનો આપણી પાસે એક તાજો દાખલો પણ છે આ જ રીતે, તો એને પણ પડકારવામાં આવ્યો હતો। ક્યાંક ને ક્યાંક હરીફ લોકો એકબીજાને પડકારતા હોય છે, કોઈકનું નીકળતું હોય, કોઈકનું પ્રોસેસ થઈને આગળ જતું હોય, એમ અત્યારે ઇલેક્શન કમિશને 18 પછી આની ઉપર નાનું મોટી નજર કરી, આખી તપાસ કરી હશે, તપાસના આધારે બહાર આવ્યું હશે કે આ વસ્તુ સાચી છે, એટલે હવે કેસ કરવાનું નક્કી થયું છે, અને 22ની ચૂંટણી નજીક આવે છે, એટલે એકબીજા પક્ષો એકબીજા ઉપર આક્ષેપબાજી કરી ક્યાંક ને ક્યાંક આવું પ્રેશર પોલિટિક્સ એપ્લાય કરશે। જી પ્રશાંતભાઈ, તો જે 2022 હવે 2022 છે, ચૂંટણીનું વર્ષ છે, બરાબર, તો ત્યારે શું નથાભાઈને ફસાવવાનો પ્રયત્ન કરાઈ રહ્યો છે, અથવા તો આ કોઈ રાજકીય કાવતરું ગણી શકાય ખરું? તો આમાં કેવું છે કે જેમ અલગ અલગ ઝોનમાં અલગ અલગ પક્ષનો દબદબો હોય, એમાં બનાસકાંઠા જિલ્લો છે જે ઘણા સમયથી, એટલે આમ કોંગ્રેસ પ્રભુત્વ વધારે ધરાવે છે, અને ગઈ વખતે 2017 પણ જે સારી એવી સફળતા મળી, એવા બનાસકાંઠા જિલ્લાની 6 થી 8 સીટો જે છે એમાંથી સારી એવી સીટો કોંગ્રેસ પાસે છે, એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને આ અમુક કબજે કરવા માટે, જેમ અત્યાર સુધી ધારાસભ્યો પર દબાણ, બીજા લોકો ઉપર દબાણ, અને આપણે ઘણા કોંગ્રેસના પ્રવક્તા પાસેથી સાંભળીએ છીએ કે અમારા ધારાસભ્યોને ધાક ધમકી, કેસ, ખોટા કેસ, આ બધું કરીને, તો 22ની ચૂંટણી નજીક આવતા એક સાયકોલોજીકલ ઇફેક્ટ મારવા માટે પણ આને થોડુંક ચગાવવામાં આવે, અને ચૂંટણી જેમ જેમ નજીક આવશે વધારે હજી તો ઉશ્કેરવામાં આવશે। આપણે અત્યારે સાંભળીએ છીએ કે 10 ધારાસભ્યોની વાત આપણે સાંભળી કે કોંગ્રેસના 10 ધારાસભ્યો ઉપર ભાજપની નજર છે, આ વાત અમે છેલ્લા ઘણા સમયથી કે ભાઈ નરેશભાઈ વાળું ચેપ્ટર ચાલુ છે,
नरेश भाई क्या पक्ष में जैसे एने लईने बीजा बधा पाटीदार समाज नी इफेक्ट अने कांग्रेस ना धारासभ्य नी शुं इफेक्ट आई सके छे ए पण जोवानो एक प्रश्न छे। एटले चूंटणी नुं वर्ष छे एटले आवा घणा आक्ષેપબાજી ઘણી અસરો ઘણું પ્રેશર પોલિટિક્સ આપણને જોવા મળશે। तो जे रीते प्रशांतभाई तमे जणाव्यु अने राजकीय पार्टीओ द्वारा कहेवामां आवी रह्युं छे कोंग्रेसना धारासभ्ये राजस्थानना कोंग्रेसना धारासभ्ये ट्वीट कर्युं के 10 कोंग्रेसना धारासभ्ये उपर भाजपनी नजर छे तो आ कोंग्रेस तूटवाना स्पष्ट एंधाण देखाई रह्या छे अने भाजपने 182 नो जे लक्ष्यांक छे स्पष्ट थतो देखाई रह्यो छे। जो भारतीय जनता पार्टी एनुं निशान आपी दीधुं के अमारे 182 सीट जीतवी छे। હવે અત્યાર બી કોંગ્રેસ પાસે કોઈ કમ આંકડો ન કહેવાય 65 નો આંકડો, અને આમ જોવા જાવ તો છેલ્લા 3 ટર્મ નો ઇતિહાસમાં સૌથી મોટો આંકડો કોંગ્રેસ નો છે 65 નો, પહેલા 78 નો હતો, 13 જણાએ તો છોડીને જતા રહ્યા રાજ્યસભાની ચૂંટણી આવી એટલે। અને જ્યારે જ્યારે કોઈ ઇલેક્શન આવે એટલે ચોક્કસથી કોંગ્રેસ તૂટે છે એ આપણે 2017 થી જોતા આવ્યા છે કે 17 ની ચૂંટણી હતી એ પહેલા એક જ દિવસે 14 ધારાસભ્યો રાજીનામા આપ્યા, રાજ્યસભાની ચૂંટણી થઈ 44 જ બચ્યા, 58 હતા એમાંથી 14 જણાએ રાજીનામા આપ્યા, એ 44ને ગોવા લઈ જવા પડ્યા હતા, બેંગ્લોર એ બેંગ્લોર ઇગલટન રિસોર્ટમાં રાખવામાં આવ્યા હતા, ત્યાંથી અહેમદભાઈ પટેલની જીત થઈ હતી, એ જ પછી ઘણા બધા ધારાસભ્યો તૂટ્યા, અત્યારે બી આપણે જોયું તો રાજ્યસભાને લઈને 8 ધારાસભ્યો ગયા હતા। તો આખું કોંગ્રેસનું તૂટવું ઇલેક્શન આવે એ આમ નેચરલ પ્રોસેસ જેવું થતું જાય છે, ભાજપમાં તૂટે નહીં એ કાં નિષ્ક્રિય થઈ જાય કાં ઘેર બેસી જાય ભાજપનો ધારાસભ્ય તો નહીં, ક્યારે એક તો સૌથી પહેલાં ભાજપથી નારાજ ના હોય, નારાજગી હોય તો પણ એ બહાર બતાવી શકતો નથી, એટલી બધી કંઈક અંદર એમના મોવડી મંડળની બીક ગણો જે કંઈ ગણો, અને કોંગ્રેસની લોકશાહી વધારે સારી છે કે લોકો બહાર આવી જાય પક્ષ પણ છોડી દે છે પોતાના સ્વાર્થ માટે અથવા તો પોતાના હિત માટે, એટલે એ લોકો છોડતા વિચાર કરતા નથી। તો આ બધું ચાલે છે, કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક ધારાસભ્યો ગુમાવે છે। સૌથી પહેલાં આ જ હતું કે આ કોંગ્રેસ ન જીતે એની પાસે બે કારણો હોય છે કે લોકો એવું વિચારે, એક તો કોંગ્રેસની કંઈક વિચારધારા ભાજપ સામે દબાઈ ગઈ છે, લોકો સ્વીકારી શકતા નથી, એમાં જે કોઈ ધારાસભ્યો કોંગ્રેસ ચૂંટાઈને આવે છે એ પછી આગળ જતા પક્ષપલટો કરે છે અને ભાજપમાંથી મંત્રી થઈ જાય છે, એટલે અમે મત આપીએ તો કોને આપીએ અને કેમ આપીએ એ પણ લોકો વિચારે ને કે અમે શું કામ કોંગ્રેસને મત આપીએ કે અમે જેને ચૂંટીને લાવીએ છીએ એ પાછો ભાજપના પડખામાં જઈને બેસી જાય છે, એટલે ક્યાંક ને ક્યાંક મતદાર પણ આનાથી ફ્લક્ચ્યુએટ થઈ જાય છે અને કદાચ આપવો પણ હોય છે તો એ કોંગ્રેસને મત નથી આપતો। જી પ્રશાંતભાઈ, તો કોંગ્રેસના જે 10 ધારાસભ્ય છે તેના ઉપર ચોક્કસપણે ભાજપની નજર છે, પરંતુ હવે 2022 નો આ વર્ષ છે, વિધાનસભાની ચૂંટણીનું વર્ષ છે, ત્યારે ચોક્કસપણે શું કોંગ્રેસને આ બાબતે મનોમંથન કરવાની જરૂર છે? કેમ કે પોતાની પાર્ટીમાં આજ જૂથવાત, એકબીજા સાથે મનમેળાપ, અનેક વસ્તુઓ જોવા મળી રહી છે જેને લઈને કોંગ્રેસ હાલ અત્યારે તૂટી રહી છે। જો મનોમંથનનો એક ચોક્કસ સમય હોય, 2014ની લોકસભામાં ભૂંડી હાર થયા પછી આ 8 વર્ષના વાણા વાઈ ગયા, એના મનોમંથનના પગલાં આપણને કંઈ રોડ ઉપર દેખાતા નથી, જનતાની વચ્ચે દેખાતા નથી, એટલે હવે તો કદાચ આ સમય બી મને એવું લાગે છે જતો રહ્યો છે, પણ ખેર આ ચૂંટણીનું વર્ષ છે પાછું, હવે ચૂંટણી રેગ્યુલર ટાઈમે જ આવશે, વહેલી થવાની કોઈ સંભાવના મને અત્યારે દેખાતી નથી, પણ થોડી ઘણી બી વહેલી આવી તો કોંગ્રેસ કંઈક ઊંઘતું ન ઝડપાય એની કોઈ તૈયારી, કારણ કે પ્રદેશ પ્રમુખ તો હમણાં નિમાયા છે, એ એમની રીતે મહેનત કરી રહ્યા છે, હજી સંગઠન માળખું ગોઠવી રહ્યા છે, એની પહેલાં કોંગ્રેસનું જે કંઈ મોવડી મંડળ એમનું નેતૃત્વ એમણે ગ્રાઉન્ડ ઉપર જમીની સ્તર ઉપર કોઈ કામ કર્યું જ નથી, આ તો આ પ્રમુખની માથે બધું આવ્યું છે, હવે એમની રીતે કામ કરી રહ્યા છે, એ કરશે પણ ઊંઘતા ન ઝડપાય કોંગ્રેસ, એ લોકોએ ને કોંગ્રેસે જોવું પડશે 22ની તૈયારીના ભાગરૂપે એમની પાસે શું છે, કેટલા લોકોની તૈયારીમાં લાગી ગયા છે, જનતાની વચ્ચે શું પ્રશ્નો શું, અને ક્યાંક ને ક્યાંક વિરોધ પક્ષની રીતે વિરોધ ઉપાડે છે, મુદ્દા ઉઠાવે છે, પણ હવે મુદ્દા ક્યાંક જનતાને સ્વીકાર્ય નથી થતા, સરકાર તો એમનું સાંભળતી જ નથી એવું કોંગ્રેસના ધારાસભ્યો પણ કહે છે, ગૃહમાં એમની સાથે વાત થવા દેતા નથી, એમના અવાજને જોઈએ એવો સામે રિસ્પોન્સ મળતો નથી, આ બધું થતાં ક્યાંક કોંગ્રેસે એવું શું કરવું પડે કે જેથી જનતાનો વિશ્વાસ જીતી શકે, જનતા એમના મુદ્દાને એમના વિરોધને સરકારની વિરોધમાં માની શકે અને વોટિંગ ફેવરમાં કન્વર્ટ થાય, એ દિશામાં જે કોંગ્રેસે કામ કરવું જોઈએ એમાં અત્યારે ઘણો મોટો કેચ અને લેકુના છે। જી પ્રશાંતભાઈ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો, તો બનાસકાંઠાથી અમારા સંવાદદાતા કિશોર અમારી સાથે જોડાયેલા છે, જે કિશોર, નથાભાઈ સામે 2017ના સોગંદનામાને લઈને ફરિયાદ દાખલ કરવામાં આવી છે, હાલ અત્યારે શું વધારે માહિતી? જી ચોક્કસથી જણાવી દઉં કે અત્યારે ન્યૂઝ 18ની ટીમ નથાભાઈ પટેલની જે ધાનેરા ખાતે ઓફિસ આવેલી છે તે ઓફિસની જોડે અત્યારે ઊભી છે નથાભાઈ પટેલની। પ્રયત્ન કરીશું
तो जे 2017 नी विधानसभा नी चूंटणी मां खोटू सोगंदनामू दाखल करवामां आव्युं हतुं तेनी 2022 मां हाल अत्यारे फरियाद नोंधाई छे के एक राजकीय कावतरूप 2022 विधानसभा नी चूंटणी नुं वरस छे त्यारे एकबीजा पक्ष पर आक्षेपो पण थता होय छे त्यारे राजकीय कावतरूप पण आ बाबते मानवामां आवी रह्युं छे। નથાભાઈએ 14 મુદ્દાને લઈને સોગંદનામું જાહેર કર્યું હતું જેમાંથી 6 મુદ્દા તેઓએ ખોટા દર્શાવ્યા હતા 2017 ની વિધાનસભા ની ચૂંટણી માં જેને લઈને આ 2022 માં ફરિયાદ કરવામાં આવી છે। ચોક્કસપણે ધાનેરા પોલીસ મથકે હાલ અત્યારે આ બાબતે ફરિયાદ નોંધવામાં આવી છે। ચૂંટણી અધિકારીએ ફરિયાદ દાખલ કરી છે। ધાનેરા પોલીસ આ બાબતે સમગ્ર બાબતે હાલ અત્યારે તપાસ પણ કરી રહી છે। तो एक बाद एक कांग्रेस में अनेक भंगाणना ईंधाण देखाई रहा है त्यारे कांग्रेस धारासभ्य सामे एक फरी वक्त फरियाद दाखल करवामां आवी छे। राजस्थान कांग्रेस धारासभ्य एवो पण दावो कर्यो हतो के 10 कांग्रेस धारासभ्य सामे भाजपनी नजर छे। तो एक बाद एक कांग्रेस तूटवाना अनेक ईंधाण सामे आवी रह्या छे। 2022 नुं चूंटणीनुं वर्ष छे ज्यारे कांग्रेस हवे अनेक जग्याओ परथी तेनुं नामो निशान मिटावी रही छे। कांग्रेसना वळता पाणी शरू थया छे त्यारे ચોક્કસપણે કોંગ્રેસને આ બાબતે મનોમંથન કરવા भारतीय जनता पार्टी राज्यसभा धारासभ्य तरफ लई जाए राज्यसभा में चोक्कस फायदो विधानसभा धारासभ्य लई जाए આમ તો હવે લઈ જાય કે કેમ બહુ મોટો પ્રશ્ન છે। કારણ કે સી આર પાટીલ સાહેબ તો એવું કહે છે હવે અમે એક પણ કોંગ્રેસમાંથી કે કોઈ બહારથી ઉધાર વ્યક્તિ નહીં લાવીએ, તેમ છતાં માનો કે લાવે છે અને એ લોકો જો ભાજપના બેનર હેઠળ લડે છે એમને ટિકિટ મળશે કે કેમ? કારણ કે ભાજપ તો જો એવું કહેતો હોય કોંગ્રેસને લાવીશું નહીં અને લાયા પછી ટિકિટ આપશું કે નહીં એ નક્કી ના હોય તો 22ની ચૂંટણીમાં અહીંથી લઈ ગયેલા જે કંઈ નાના મોટા જે કંઈ ધારાસભ્યો હતા જે કોઈ કોંગ્રેસીઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં જાય અને એને ટિકિટ મળે છે તો એ કેવી રીતે જીતશે? કારણ કે 2017નું ઉદાહરણ એટલા માટે ફરીથી આપું છું કે એક જ દિવસે 14 ધારાસભ્યોએ રાજીનામા આપ્યા હતા, એ 14 જણને ભાજપે ટિકિટ આપી હતી અને એમાંથી માત્ર બે જ વ્યક્તિ જીતી શક્યા હતા, રાઘવજીભાઈ પટેલ અને સી કે રાહુલજી જો હું ના ભૂલતો હોઉં તો, બાકી 12 જણા હાર્યા હતા। એટલે ક્યાંક હારનો સામનો કરવો પડે છે, એટલે ભાજપ લઈ જાય અલગ વસ્તુ છે પણ પછી એ વ્યક્તિઓને પ્રજા સ્વીકારતી નથી। કારણ કે અત્યારે આમાં તમે આના લેવલ હેઠળ લડ્યા છો, કોંગ્રેસના લેવલ અને પંજાના નિશાન હેઠળ તમને ધારાસભ્ય બનાવ્યા છે, તમે ભાજપમાં જઈને પછી ભાજપના ટેગ હેઠળ લડો છો તો પ્રજા કંઈક ને કંઈક એ એટલું ઇઝીલી સ્વીકારતી નથી અને એમને હારનો સામનો કરવો પડે છે। જી પ્રશાંતભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ તમારો આભાર। તો જે રીતે રાજકીય વિશેષક પ્રશાંત ગઢવીએ જણાવ્યું કે ચોક્કસપણે ભાજપને ક્યાંક ને ક્યાંક ફાયદો થાય છે તો ક્યાંક નુકસાન પણ થાય છે। તો હાલ સમાચારમાં સમય થયો છે વિરામનો, વેલકમ બેક। જે વર્ષે ભારતે દેશભરમાં પોતાના સફાઈ અભિયાન સ્વચ્છ ભારતની ઝુંબેશ શરૂ કરી એ જ વર્ષે મહારાષ્ટ્રના થાણે જિલ્લાનું નાનકડું ગામ સોગવ રોટરી ક્લબ થાણે હિલ્સની મદદથી આ સફાઈ અભિયાનની જેમ એક ઉત્તમ ઉદાહરણ બનીને સામે આવ્યું। જુઓ મિશન પાણીનો આ રિપોર્ટ। When the Rotary Club Thane Hills elected me as their leader, as a Rotary president in 2012, I thought of doing some need-based community service project. From December 2012 to almost March, April 2013, I visited more than 110 villages of Mulbad and Shahpur. And we understood there are a number of needs of these villages. But one striking demand was for toilet. Out of so many villages, now the challenge was to select the right village. And for this, the criteria was very simple. We decided to select the village where there is a water availability. And the second criteria for me individually was an active women participation from the villages. We selected Sogav as our first village. So we wanted this project to be a people's movement. So we decided to involve right from the starting the villagers, the selection of beneficiaries, the selection of right model of toilet to execution. We did spoke with women, youngsters, youth,
everyone and we made it their project instead of Rotary's project. I will not say that the construction of toilets is a success. I will say that as on today, after 9 or 10 years, each of those toilets is being used, maintained, is the real success. एक जीनियस नी ओळख नानी उमर मां थई जाय छे। बायजूस यंग जीनियस सीजन 2 मां अमे घणा एवा अद्भुत बाळकोने मळ्या के जेमणे नानी उमर मां ज मोटा काम करी बताव्या छे। आ सप्ताह आपणे मळीशु पल कोलवलकर अने सिद्धार्थ पिल्ली ने। For me, home is where the waves are, as the one thing that gives me the most amount of happiness is sailing. Hello, मेरा नाम है पल कोलवलकर। I'm a national level gold medalist in windsurfing. I also do skiff sailing and kite surfing, and lately I have been pursuing laser sailing. I started off with windsurfing, and that's the thing that actually made me love the sea. Representing India abroad for different events and championships, or even in the Olympics, is not an easy task, as it requires a lot of effort, hard work, focus. But I am determined to represent India. And I really want to win a gold for my country. Hi, I'm Siddharth Pilli. I'm from Hyderabad and I'm currently working as a data scientist. I don't see Siddharth as a 14-year-old. I value his decision making. I value his suggestions. So he's almost like any other team member to me now. We tend to use data to solve problems in the domains. These might include on, let's say, classifying if a person has cancer or not, or trying to understand, let's say, the next few days of the weather prediction, or even also predicting if a traffic jam will be at this certain part of the day. I'm also working as an intern at IIT Hyderabad, and my work here involves of using state-of-the-art deep learning and computer vision models to solve problems in the field of agriculture. Whatever Siddharth has achieved at 14 years of age, it took me years to get there. I wish to make an AI someday that will revolutionize the thinking, the practicality of the way we solve things around the world. સમાચારના અંતમાં જોઈએ દેશના મોટા શહેરોનું હાલનું તાપમાન. वेदर रिपोर्ट स्पॉन्सर्ड बाय मैंगो एयर कूलर। इन गर्मियों में घर ले आए मैंगो एयर कूलर वाली ठंडक।